गुड मॉर्निंग बाळको, जय श्री कृष्ण। आज आप अंग्रेजी में चेप्टर नंबर 9, क्यू है चेप्टर नंबर 9, दीज एंड धेट, एनु रिविजन करवानू छे। तो काढ़ो बधाय पाना नंबर 35, 35 पेज नंबर काढ़ो। चलो हवे अंग्रेजी नी चोपड़ी में पार्ट नंबर 9 काढ़ी लीधो छे, तो हूँ शीखवाड़ू तमने। आपणे मतलब शीखी गया छी, आज आपणे रिविजन करवानू छे। तो धीज एंड धेट, धीज एंड धेट एटले के धीज एंड एटले अने, धेट आ, धीज एटले थाय आ, अने एंड एटले अने, पेलू, धेट एटले थाय पेलू, धीज एटले आ, जे नजीकनी वस्तु दर्शावा माटे वपराय छे, ધેટ એટલે પેલું જે દૂરની વસ્તુ દર્શાવવા માટે વપરાય છે। બંને શબ્દો એક વચનમાં જ વપરાય છે, એટલે કે એક જ હોડી હોય તો જ ધીઝ કે ધેટ વપરાય। જો અહીંયા બે કે તેથી વધુ હોડીઓ હોય તો એ બધી હોડીઓ માટે ધેટ કે ધીઝનો ઉપયોગ થતો નથી। એટલે કે એક જ વસ્તુ માટે આપણે ધીઝ કે ધેટનો ઉપયોગ કરી શકીએ છીએ, બે કે તેથી વધારે વસ્તુઓ માટે ઉપયોગ કરી શકતા નથી। પછી ઇઝ, આઈ એસ લખેલો એને વચ્ચે ઇઝ, ઇઝનો ઉપયોગ મતલબ થાય છે છે, આ એક ક્રિયાપદ છે। ચલો જેમ કે આ પતંગ કેવી છે, દૂર, તો એના માટે શું વપરાશે, ધેટ। હોળી કેવી છે, નજીક, તો એના માટે શું વપરાશે, ધીઝ। એવી રીતના હું તમને એક્ઝામ્પલ આપીને શીખવાડું। તો આ ટેબલ કેવું છે, નજીક, તો અહીંયા લખાશ બોલાશે ધીઝ ઇઝ અ ટેબલ, ધીઝ ઇઝ અ ટેબલ, આગળ આર્ટિકલ લગાવવાનો અ। ચલો પછી આ ચેર કેવી છે, દૂર, તો એના માટે શું વપરાશે, ધેટ, ધેટ ઇઝ અ ચેર, ચેરની આગળ આર્ટિકલ મૂકાશે એ। પછી ટોપી કેવી છે, નજીક, તો એના માટે ધીઝ ઇઝ અ કેપ, ને અમ્બ્રેલા કેવી છે, દૂર, તો ધેટ ઇઝ એન અમ્બ્રેલા, એવી રીતના। પછી પાછળ જુઓ, નીચે જુઓ, આ છે કુહાડી, જે કેવી છે, નજીક, તો એના માટે ધીઝ ઇઝ એન એક્સ, અને ટ્રી કેવું છે, દૂર, તો ટ્રી માટે શું વપરાશે, ધેટ, ધેટ ઇઝ અ ટ્રી, બરાબર, ધેટ ઇઝ અ ટ્રી। ચલો પાછળનું પેજ ફેરવો, હવે આપણે એક્ઝામ્પલ મુજબ બધા વાક્યો જાતે બનાવીને લખવાના છે। ફન ટાઈમ, પેજ નંબર 36, ફન ટાઈમ, ચિત્ર જુઓ, ધીઝ અથવા ધેટનો ઉપયોગ કરીને વાક્યો લખો। તમારે તો લખાઈ જ ગયા હશે ચોપડીમાં ઓલરેડી, ખાલી અહીંયા જોવાનું છે કે મેડમ સાચું લખે છે કે ખોટું, એટલે એ બાને તમારે રિવિઝન પણ થઈ જાય, બરાબર। જેમ કે પતંગ કેવો છે, દૂર, તો શું લખવાનું, ધેટ ઇઝ અ કાઇટ। શિયાળ કેવું છે, નજીક, તો ત્યાં શું આવશે, ધીઝ, તો લખવાનું ધીઝ ઇઝ અ ફોક્સ, ફોક્સની આગળ આર્ટિકલ કયો મૂકવાનો એ। પછી આઉલ, તો આઉલનો આગળ આર્ટિકલ કયો આવે, એન, કેવું છે, દૂર, તો શું આવશે, ધેટ, ધેટ ઇઝ એન આઉલ, બરાબર। પછી બોટ, બોટ કેવી છે, દૂર, તો દૂર માટે શું આવશે, ધેટ, ધેટ ઇઝ અ બોટ, બોટનો સ્પેલિંગ બી ઓ એ ટી, બોટ એટલે હોડી। ચલો પછી એની નીચે એપલ, તો એપલ, એપલનો સ્પેલિંગ એ ડબલ પી એલ ઈ, એપલ, આગળ આર્ટિકલ આવે એ એન, ને કેવું છે, નજીક, તો શું આવશે, ધીઝ, ધીઝ ઇઝ એન એપલ, રેડી। પછી કાવ, સી ઓ ડબલ્યુ, કાવની આગળ આર્ટિકલ આવે એ, કેવું છે, કાવ કઈ છે, દૂર છે, તો એના માટે આવશે ધેટ, ધેટ ઇઝ અ કાવ, રેડી। આટલું કર્યું, પાછળનું બાજુનું પેજ જુઓ। કુહાડી, તો એને કહેવાય એક્સ, એ એક્સ ઈ, આગળ આર્ટિકલ આવે એ એન, કારણ કે આગળ શું છે, એ, એ આપણો સ્વર કહેવાય, બરાબર। ચલો કેવી છે કુહાડી, દૂર,
तो दूर माटे धेट धेट इज एन एक्स एटले के पहली कुहाड़ी छे। पछी हेन हेन एटले मरघी आर्टिकल ए केवी छे नजीक तो धीज धीज इज अ हेन। रेडी बस चलो बस नो स्पेलिंग बी यू एस बस। तो आगळ आर्टिकल कयो आवे ए केवी छे बस दूर तो दूर माटे धेट धेट इज अ बस। पछी ईग ईग नो स्पेलिंग ई डबल जी आर्टिकल ए एन केवू छे नजीक तो धीज धीज इज एन ईग। रेडी एनी नीचे बिलाड़ी बिलाड़ी नो स्पेलिंग केट सी ए टी आर्टिकल ए पछी केवी छे दूर के नजीक दूर तो शू आवशे धेट धेट इज अ केट। रेडी चलो पछी शू छे पेन केवी छे नजीक तो शू आवशे धीज धीज इज अ पेन पीई एन पेन। रेडी चलो पाछळ नो पेज फेरवो एंट एंट नो स्पेलिंग ए एन टी આગળ આર્ટિકલ આવે એ એન કેવી છે દૂર કે નજીક દૂર તો શું આવશે ધેટ ધેટ ઇઝ એન એન્ટ। પછી ફૂટબોલ ફૂટબોલ કેવો છે દૂર કે નજીક દૂર તો શું આવશે ધેટ ધેટ ઇઝ અ બોલ બી એ ડબલ એલ બોલ। રેડી ચલો હવે ટેપ ટેપ એટલે શું થાય નળ ટી એ પી ટેપ એટલે નળ આર્ટિકલ આવશે એ કેવો છે નજીક તો શું આવશે ધીઝ ધીઝ ઇઝ અ ટેપ। પછી કેપ સી એ પી કેપ આર્ટિકલ આવે એ દૂર છે કે નજીક દૂર તો ધેટ ધેટ ઇઝ અ કેપ। રેડી થઈ ગયું ચલો હવે આપણે ફરીથી બધા જેટલા લખ્યા છે એટલાને એક વખત વાંચી લઈશું બરાબર ધેટ ઇઝ અ કાઇટ એટલે આ પતંગ છે ધીસ ઇઝ અ ફોક્સ અહીંયા ધેટ છે એટલે ત્યાં આ નહીં આવે ત્યાં આવશે પેલું પેલી પતંગ છે ધીસ ઇઝ અ ફોક્સ તો આ શિયાળ છે ધેટ ઇઝ એન આઉલ પહેલું ઘુવડ છે ધેટ ઇઝ અ બોટ પહેલી બોટ છે ધીસ ઇઝ એન એપલ તો આ સફરજન છે ધેટ ઇઝ અ કાઉ પહેલી ગાય છે ધેટ ઇઝ એન એક્સ પહેલી કુહાડી છે ધીસ ઇઝ અ હેન આ મરઘી છે ધેટ ઇઝ અ બસ આ ધીઝ ઇઝ અ ધેટ ઇઝ અ બસ તો પહેલી બસ છે ધીઝ ઇઝ એન ઈગ તો આ ઈંડું છે ધેટ ઇઝ અ કેટ આ પહેલી બિલાડી છે ધીઝ ઇઝ અ પેન આ પેન છે ધેટ ઇઝ એન એન્ટ પહેલી કીડી છે ધેટ ઇઝ અ બોલ પહેલો બોલ છે ધીઝ ઇઝ અ ટેપ આ નળ છે ધેટ ઇઝ અ કેપ પહેલી ટોપી છે। ચલો તો થઈ ગયું રિવિઝન આપણે ચેપ્ટર નંબર 9 નું ધીઝ અને ધેટ ક્યારે વપરાય અને કેવી રીતે વપરાય સમજાઈ ગયું। હવે તમારે ઘરેથી શું કરવાનું છે આ કીટલી દેખાય છે ને એમાં રંગ પૂરવાનો છે જો ચોપડીમાં રંગ પૂરાઈ ગયો હોય તો પછી તમારે છે ને અહીંયા નીચે જે દેખાય છે કવિતા આઈ એમ અ લિટલ ચીપોટ શોર્ટ એન્ડ સ્ટાઉટ ધીઝ ઇઝ માય હેન્ડલ એન્ડ ધીઝ ઇઝ માય સ્પાઉટ વેન ધ વોટર્સ બોઇંગ બોઇલિંગ
Hear me shout, just lift me up and pour me out. બરાબર, તો આ જે દેખાય છે ને એ તમારે ક્યાં લખવાનું છે? ઘરકામની નોટમાં. અને લખ્યા પછી એને એક વખત વાંચવાની છે અને પાકી કરવાની છે. બરાબર, તમારે ઘરેથી એટલું કરવાનું છે. ઘરકામની નોટમાં તમારે જેટલા જે ધીસ ધેટ વાળા વાક્યો લખ્યા છે ને એ બધા લખવાના છે. અને એનું નીચે ગુજરાતી કરીને લખવાનું છે કે આ બસ છે, પેલી બસ છે, એ રીતે. બરાબર, ચલો તો આપણે હવે કાલે કયું પાઠનું રિવિઝન કરવાનું છે? આવતીકાલે આપણે રિવિઝન કરીશું પાઠ નંબર 10. ઓકે, આવજો.